અત્યારે સવારના 10 વાગ્યા છે. એટલે હાલ અમારે સધન ક્રોસ જવાનું છે, તો ટ્રેનમાં એટલો ટ્રાફિક નથી, કારણ કે જે જોબ કરવાવાળા લોકો હોય છે એ સવારે વહેલા 8 વાગે નીકળી જતા હોય છે. મિત્રો, તમને હાઈરાઇઝ બિલ્ડિંગો આવવાની દેખાવા મળી છે. તો હાઈરાઇઝ બિલ્ડિંગો જેવી નજીક આવે એવું જ મેલબોર્ન સેન્ટ્રલ જે CBD કહેવાય છે, અને માર્ચ 1837માં તે સમયના બ્રિટિશ વડાપ્રધાન વિલિયમ લેમ્બ એટલે લોર્ડ મેલબોર્નના માનમાં ગવર્નર બોર્ગે તેનું સત્તાવાર રીતે નામ બદલી મેલબોર્ન રાખ્યું. મિત્રો, ફક્ત 38 સેકન્ડમાં 88 ફ્લોર આ લિફ્ટ લઈ જાય છે. ખૂબ જ ફાસ્ટ લિફ્ટ છે અને ટોપ ઉપર આખા મેલબોર્ન સિટીનો નજારો તમને જોવા મળશે. મિત્રો, આજે પ્યારે મામું સાથે છે, અહમદ ભુવા છે અને મેલબોર્ન સિટી વાયા ટ્રેનમાં જવા નીકળ્યા છે. પણ આજે એક લોચો મારી દીધો. નાસ્તો ઘરે બનાવેલો તૈયાર હતો અને ભૂલી ગયા, તો એક ટ્રેન જવા દીધી અને હવે બીજી ટ્રેનની વેઇટ કરીએ છીએ. નાસ્તો લઈને આપવા આવે. હા, આ રેલવે સ્ટેશન છે. અહીંયા માઇકી કાર્ડ લઈ લીધું છે, તો ટ્રેનમાં ગમે ત્યાં ફરવું હોય તો ફરી શકાય. આજે મેલબોર્નની સફર ઉપર નવા વિડીયોમાં તમારા સૌનું સ્વાગત છે. મિત્રો, આજે ઘરેથી નાસ્તો અને બધી વ્યવસ્થા કરીને નીકળ્યા છીએ સાથે. અને રેલવે સ્ટેશન તમે જુઓ છો, આ વી લાઇનની ટ્રેન છે અને એ ટ્રેન સર્વિસ જીલોંગ સ્ટેશનથી સધન ક્રોસ રેલવે સ્ટેશન સુધી હોય છે. અને અમે અત્યારે વ્રિંધમવેલ સ્ટેશન ઉપર છીએ. અહીંથી મેલબોર્ન CBD 40 થી 45 કિલોમીટર દૂર છે, પણ ટ્રેનના અંદર અમને અડધાથી પોણા કલાકમાં અમે પહોંચી જઈશું અને CBD ફરીશું. ટ્રેન આવી ગઈ છે, હવે બેસવું છે. અત્યારે સવારના 10 વાગ્યા છે. એટલે હાલ અમારે સધન ક્રોસ જવાનું છે, તો ટ્રેનમાં એટલો ટ્રાફિક નથી, કારણ કે જે જોબ કરવાવાળા લોકો હોય છે એ સવારે વહેલા 8 વાગે નીકળી જતા હોય છે અને એ લોકો મેલબોર્ન સિટીના અંદર મોસ્ટલી જોબ કરતા હોય છે અને આજુબાજુના સબર્બથી એ લોકો રોજ સવારે ટ્રેનમાં બેસી અને પોતાના જોબ ઉપર જતા હોય છે. આ વી લાઇનની ટ્રેન તમે જોઈ શકો છો, ખૂબ જ એકદમ સરસ, અને એની સીટિંગ વ્યવસ્થા પણ ખૂબ જ આરામદાયક હોય છે. અને જે વ્રિંધમવેલથી સધન ક્રોસનું જે અંતર છે એ ખૂબ જ ઝડપથી પસાર થતું હોય છે. રસ્તામાં તમને હું આજુબાજુ જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ બતાવીશ, કારણ કે અહીંથી 40-45 કિલોમીટર સુધી ઘણી બધી જગ્યા ખુલ્લી પડી છે અને જે અત્યારે રેસિડેન્સ માટે ડેવલપ કરી રહી છે સરકાર, અને ત્યાં બધું કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, આજની સફર મેલબોર્ન સિટી ટૂર અને આ લોકલ ટ્રાન્સપોર્ટનો યુઝ કરી અને કરી રહ્યા છીએ. મેં અગાઉના વિડીયોમાં વાત કરી હતી એ પ્રમાણે કોઈ બી એરિયા જે ડેવલપ થતો હોય કે નવું સબર્બ બનતું હોય કે નવું રેસિડેન્શિયલ એરિયા બનતો હોય, તો તમે સામે કામ જોઈ રહ્યા છો એ પ્રમાણે પહેલાં રોડ, રસ્તા, પાણી, વીજળી અને ગટર અને બધી વ્યવસ્થા થતી હોય છે. પછી પ્રાથમિક સુવિધાઓ ઊભી થતી હોય છે. મેલબોર્ન સિટી છેલ્લા 10 વર્ષના અંદર ખૂબ જ ઝડપથી વિકાસ પામી રહી છે અને અહીંયા ખાસા લોકો સ્થાયી થઈ રહ્યા છે. અહીંયા જોબ ઓપોર્ચ્યુનિટી પણ ખૂબ જ છે અને અહીંનું વેધર ખૂબ જ સુંદર હોય છે. થોડું વિન્ડી હોય છે, પરંતુ મેલબોર્ન સિડનીની કમ્પેરમાં સસ્તું છે અને અહીંયા જોબ ઓપોર્ચ્યુનિટી અને સેલરી સ્કેલ પણ સિડની જેટલો જ છે, માટે લોકો ખૂબ જ પસંદ કરે છે. તમે મિત્રો આજુબાજુ જોઈ શકો છો, આ બધો વિસ્તાર થોડાક જ વર્ષોમાં રેસિડેન્શિયલ અને અન્ય સુવિધાઓથી સજ્જ થઈ જશે
અને ખૂબ જ સુંદર રીતે ડેવલપ થઈ ગયેલો જોવા મળશે અને નવા રેલવે સ્ટેશનો પણ બનેલા તમને જોવા મળશે. મિત્રો, તમને હાઈરાઇઝ બિલ્ડિંગો આવવાની દેખાવા મળી છે. તો હાઈરાઇઝ બિલ્ડિંગો જેવી નજીક આવે એવું જ મેલબર્ન સેન્ટ્રલ જે CBD કહેવાય છે એનો વિસ્તાર શરૂ થઈ ગયો સમજવાનું. અને એ CBD વિસ્તારમાં ઘણી બધી મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ્સ છે અને જબરજસ્ત ડેવલપ થયેલું તમને જોવા મળે. મેલબોર્ન સેન્ટ્રલ બિઝનેસ ડિસ્ટ્રિક્ટ બોલચાલની ભાષામાં ધ સિટી અથવા CBD તરીકે ઓળખાય છે. 2021ની વસ્તી ગણતરી મુજબ CBDની વસ્તી 54,941 હતી. મુખ્યત્વે મેલબોર્નના સ્થાનિક સરકારી વિસ્તાર શહેરની અંદર સ્થિત છે. કેટલાક ભાગો પોર્ટ ફિલિપમાં આવેલા છે. સેન્ટ્રલ બિઝનેસ ડિસ્ટ્રિક્ટ 1837માં શહેરનો જૂનો ભાગ છે. તેમાં વિક્ટોરિયા સ્ટ્રીટ, પોલ સ્ટ્રીટથી ઘેરાયેલી ઉત્તર તરફની સમાંતર અને લંબરૂપ શેરીઓના ભાગોનો પણ સમાવેશ થાય છે. CBD એ ગ્રેટર મેલબોર્નના મુખ્ય મેટ્રોપોલિટન વિસ્તારનો મુખ્ય ભાગ છે. મેલબોર્નમાં ઘણા મુખ્ય આકર્ષણો છે, જેમાં શહેરની ઘણી જાણીતી ગલીઓ અને આર્કેડ, સમકાલીન અને વિક્ટોરિયન આર્કિટેક્ચરનું વિશિષ્ટ મિશ્રણ, ક્વીન વિક્ટોરિયા માર્કેટ, મેલબોર્ન બોટનિકલ ગાર્ડન્સ, વિક્ટોરિયાની નેશનલ ગેલેરી, સ્ટેટ લાઇબ્રેરી, પાર્લામેન્ટ હાઉસ, ફેડરેશન સ્ક્વેર અને તેમાં ફિન્ડર સ્ટ્રીટ રેલવે સ્ટેશન મેલબોર્નના મેટ્રોપોલિટન રેલવે નેટવર્કનું કેન્દ્ર અને સ્વાન સ્ટ્રીટ સાથે વિશ્વનો સૌથી વ્યસ્ત કોરિડોર છે. મેલબોર્નનો થોડો હિસ્ટ્રીમાં ખૂબ જૂના સમયમાં જઈએ તો એપ્રિલ 1835માં જ્હોન બેટમેન, એક અગ્રણી ગ્રાજિયર, જીલોંગ અને પોર્ટ ફિલિપ એસોસિએશનના સભ્ય, વેન ડાયમંડ લેન્ડ, જે હાલમાં તાસ્માનિયા રાજ્યના ટાપુ પર લોન્સ્ટેનથી ન્યૂ સાઉથ વેલ્સની કોલોનીના દક્ષિણ પૂર્વમાં તાજી ચરાઈ જમીનની શોધમાં વહાણમાં નીકળ્યા હતા. સ્નૂકર રેબેકા એટલે ઓસ્ટ્રેલિયન ખંડ પર સવાર તે બાસ સ્ટ્રેટ પાસ કરી પોર્ટ ફિલિપની ગાડીમાં ગયા અને મે મહિનામાં યારા નદીના મુખ્ય માર્ગ પર પહોંચ્યા. ત્યાં આસપાસના વિસ્તારની શોધખોળ કર્યા પછી તે કુલીન રાષ્ટ્ર જોડાણના વરુણ જેરી, જે આદિવાસી જૂથના વડીલો સાથે મળ્યા અને 6 લાખ એકર જમીન ચરાઈ માટે સોદાની વાટાઘાટો કરી, જે પાછળથી બેટમેનની સંધિ તરીકે જાણીતી બની. આ ટ્રાન્ઝેક્શન, જે મેરી ક્રીકના કોઠે થયું હોવાનું માનવામાં આવે છે, તેમાં ધાબળા, છરીઓ, અરીસાઓ, ખોંડ અને અન્ય આવી વસ્તુઓનો સમાવેશ થતો હતો, જેના માટે વરુણ જેરીને પણ વાર્ષિક શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. આ દિવસે બેટમેનની જનરલ એન્ટ્રીનું છેલ્લું વાક્ય સમાધાનના સ્થાપક ચાર્ટર તરીકે પણ પ્રખ્યાત બન્યું હતું. જ્હોન બેટમેન 8મી જૂન 1835ના રોજ વેન ડાયમંડ લેન્ડ પર પાછા ફર્યા. પછી ઓગસ્ટ 1835માં ગવર્નર બોર્કની ઘોષણા હેઠળ ન્યૂ સાઉથ વેલ્સના ગવર્નર સર રિચાર્ડ બોર્કે બેટમેનની સંધિને અમાન્ય ગણાવી હતી. ગવર્નર બોર્ક તેમજ વેન ડાયમંડ લેન્ડના ગવર્નર સર જ્યોર્જ આર્થરની એવી માન્યતા હતી કે ઓસ્ટ્રેલિયન ખંડની જમીનો પર એબોરિજિનલ લોકોનો કોઈ સત્તાવાર દાવો નથી. ટેરા ન્યુલિયસ સિદ્ધાંત હેઠળ આ ઘોષણા ઔપચારિક રીતે જાહેર કરવામાં આવી હતી. ક્રાઉન સમગ્ર ઓસ્ટ્રેલિયા ખંડની માલિકી ધરાવે છે અને માત્ર તે જ જમીનનું વેચાણ ને વિતરણ કરી શકે. તેથી સરકારની સંમતિ વિના કરવામાં આવેલ કોઈપણ કરારો અને સંધિઓને રદબાતલ ઠેરવવી અને આવી સંધિ ઉપર આધાર રાખવાનો પ્રયાસ કરનાર કોઈપણ વ્યક્તિની પેશકદમી તરીકે જાહેર કરવી. જોકે તે સમયે આ ઘોષણા તૈયાર કરવામાં આવી રહી હતી. તે સમયે વેન ડાયમંડ લેન્ડના અગ્રણી ઉદ્યોગપતિ જ્હોન પાસ્કો ફોકનરે પણ આ વિસ્તારમાં એક અભિયાન માટે ભંડોળ પૂરું પાડ્યું હતું, જે સ્નૂકર એન્ટરપ્રાઇઝમાં જ્યોર્જ ટાઉનથી રવાના થઈ હતી. તે સમયે પોર્ટ ફિલિપ એસોસિએશન બીજા અભિયાનો માટે ભંડોળ પૂરું પાડ્યું હતું. લોન્સેસ્ટનથી રેબેકા વહાણમાં જ્યારે વહાણ નીકળ્યું હતું, એન્ટરપ્રાઇઝ પર સવાર સેટલમેન્ટ પાર્ટીએ યારા નદીમાં પ્રવેશ કર્યો અને 29 ઓગસ્ટના રોજ બેટમેન દ્વારા પસંદ કરાયેલી સ્થળની નજીક લંગર લગાવ્યું હતું. પાર્ટી બીજા દિવસે
કિનારે ગઈ, જે આજે વિલિયમ સ્ટ્રીટ છે તેની નજીક, જેને હવે મેલબોર્ન ડે તરીકે ઉજવવામાં આવે છે, અને તેમના સ્ટોર્સ અને પશુધન સાથે ઉતરાણ કર્યું હતું અને વસાહતો બાંધવાનું શરૂ કર્યું હતું. રેબેકા પર સવાર એસોસિએશન પાર્ટી ઇન્ડેન્ટન હેડ ખાતે કામચલાઉ કેમ્પમાં સમય પસાર કર્યા પછી સપ્ટેમ્બરમાં આવી હતી, જ્યાં તેઓ વિલિયમ બકલીનો સામનો કર્યો હતો, જેને એક ભાગી ગયેલો ગુનેગાર અથવા મૃત માનવામાં આવે છે, જે 32 વર્ષથી સ્વદેશી એબઓરિજિનલ જૂથ સાથે રહેતો હતો. અહીં વાર્થોરોંગ એન્ટરપ્રાઇઝના વસાહતીઓએ આ વિસ્તારમાં વસાહત સ્થાપી હતી અને વસાહતીઓને જાણ કરી હતી કે તેઓ એસોસિએશનની જમીન ઉપર અતિક્રમણ કરી રહ્યા છે. તે જાણી બેટમેન ગભરાઈ ગયો હતો. જોકે ગવર્નર બોર્કેની ઘોષણા અનુસાર બંને પક્ષો હકીકતમાં ક્રાઉન લેન્ડ ઉપર અતિક્રમણ કરી રહ્યા હતા, જ્યારે ફોકનર જેઓ તેમના લોકશાહી સ્વભાવ માટે જાણીતા હતા, તેઓ ઓક્ટોબરમાં આવ્યા અને બંને પક્ષો વચ્ચે તંગ દલીલોના પગલે જમીન સમાનરૂપે વહેંચવા માટે વાટાઘાટો કરવામાં આવી. બંને પક્ષો પછી ફોકનર પહોંચ્યા હોવાથી તેઓ ગવર્નર બોર્કેની ઘોષણાથી વાકેફ હતા, જેને ઓક્ટોબરમાં વસાહતી કચેરી તરફથી મંજૂરી મળી હતી. તે જાણતા હતા કે જો સમાધાન ચાલુ રાખવું હોય તો સહકાર મહત્વપૂર્ણ છે. ત્યારબાદ જમીનોનું વિભાજન કરવામાં આવ્યું હતું અને સમાધાન શાંતિપૂર્ણ રીતે અસ્તિત્વમાં હતું, પરંતુ શાસનની ઔપચારિક વ્યવસ્થાને સંખ્યાબંધ નામો દ્વારા ઓળખવામાં આવે છે, જે બેટમેનિયા અને બેર બ્રાસ, જેમાંથી બાદમાં બેટમેન ફોકનર દ્વારા સંમત થયા હતા. ફોકનરે બેર બ્રાસની સ્થાપનામાં અગ્રણી ભૂમિકા ભજવી હતી, જેમાં 1836ની શરૂઆતમાં 177 યુરોપિયન વસાહતીઓ, 142 પુરુષ અને 35 સ્ત્રી વસાહતીઓનો સમાવેશ થતો હતો. વસાહતો માટેના રાજ્ય સચિવ ચાર્લ્સ ગ્રાન્ટે તે જ વર્ષે સમાધાનની યોગ્યતાને માન્યતા આપી હતી અને ગવર્નર બોર્કેને બેર બ્રાસને ક્રાઉન સેટલમેન્ટમાં સ્થાનાંતરિત કરવા માટે અધિકૃત કર્યા હતા. બેટમેન અને પોર્ટ ફિલિપ એસોસિએશનને જમીનની વેચાણ માટે 7,000 પાઉન્ડનું વળતર આપવામાં આવ્યું હતું અને માર્ચ 1837માં તે સમયના બ્રિટિશ વડાપ્રધાન વિલિયમ લેમ એટલે લોર્ડ મેલબોર્નના માનમાં ગવર્નર બોર્કે તેનું સત્તાવાર રીતે નામ બદલી મેલબોર્ન રાખ્યું. તો મિત્રો, આ તો મેલબોર્નનો સમગ્ર ઇતિહાસ. હાલના ઘણા બધા લોકોને આ મેલબોર્ન કઈ રીતે વસ્યું એની ખબર નથી, જેના માટે હું ઘણી બધી શોધખોળ કરી અને આ આખો ઇતિહાસ શોધ્યો અને એ ઇતિહાસ તમારે સમક્ષ રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે. અને આ ઇતિહાસ મુજબ આપણે આજે જે સીબીડી જોવા જઈ રહ્યા છીએ તે હકીકતમાં 1835ના અંદર જેની સ્થાપના કરવામાં આવી હતી અને એ મેલબોર્ન શહેર તરીકે ઓળખાયું હતું. ખરેખર એક અલગ જ અનુભૂતિ થઈ રહી છે. અને આમ તો મેલબોર્ન હું બીજી વખત આવ્યો છું, પરંતુ આ વખતે આ વ્લોગિંગ કરવાનું જે ચાન્સ મળ્યો છે ખરેખર અદ્ભુત છે. મારા પાછળ તમે મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ્સ જોઈ શકો છો. ડિસિપ્લિન છે. રોડ ક્રોસ કરવામાં પણ લાઈન છે અને લાઈનથી બધા ઊભા રહી અને એક સાથે રોડ ક્રોસ કરશે. ખરેખર આ બધા દેશો પાસેથી આપણે ઘણું બધું શીખવા જેવું છે. અહીંયા આપણા કરતાં પણ લોકો બીજી હોય છે, તે છતાં સિસ્ટમ અને ડિસિપ્લિન કોઈ દિવસ તોડતા નથી હોતા. અને આપણા જે ઇન્ડિયનો અહીંયા આવીને ડિસિપ્લિનમાં રહે છે, પરંતુ ઇન્ડિયાના અંદર ડિસિપ્લિન તોડવાનો એક આનંદ લેતા હોય. સુંદર પાર્ક.
રિવર જોઈને પેરિસની અને એમ્સ્ટરડેમની યાદ આવે છે. અદ્ભુત નજારો. મેલબોર્નનો પ્રખ્યાત ટાઉન કેસિનો ત્યાં ગયા છે મિત્રો. હવે જોઈએ ત્યાં અંદર વિડીયો રેકોર્ડિંગ કરવા દે છે કે નહીં. કેસિનોની સાથે સાથે મિત્રો ઘણું મોટું શોપિંગ કોમ્પ્લેક્સ છે. અહીંયા ઘણી બધી બ્રાન્ડ્સ પણ છે. અને દરેક જગ્યાએ આ રીતે કેસિનોના એન્ટ્રન્સ આપેલા છે.
અમેઝિંગ બિલ્ડિંગ ઉપર આવ્યા છે. ઉપરનું ટોપ તો દેખાતું જ નથી. એવું કહેવાય છે કે 85 કે 88 ફ્લોરની બિલ્ડિંગ છે. બિલ્ડિંગનું નામ યુરેકા. સ્કાય ડેસ્ક ઇરોકા 89. ત્યાં ઉપર જઈશું અમે. મિત્રો અહીંયા ટિકિટ કાઉન્ટર છે. 89 ફ્લોરની આ બિલ્ડિંગ છે. બધા સ્કૂલ્સના અને કોલેજના સ્ટુડન્ટ્સ આવેલા છે. હાય હાય, હાઉ આર યુ? આર યુ ગોઈંગ ટોપ? Oh, we also are. Nice. Yes. Is it on the YouTube? Yes. The YouTube channel cool? Yes. What's it called? Yes. Indian channel. Indian channel? Yes. Right, thank you. Good. Hi. Hi. Thank you. Thank you. Indian channel? છે અને એમાં સ્કાય ડેસ્ક એડમિશન માટેની ટિકિટ ઓછી છે. વિથ થિયેટરની અલગ છે. I'll see you later. I'm still here until 10. $36 છે, ઇન્ક્લુડિંગ એક્સેસ ટુ બાર 88. Thank you. I would like to go to Skydeck. Thanks, everybody. And that's all. આખો બિલ્ડિંગ પ્લાન છે, આજુબાજુનો સરાઉન્ડિંગ. હા. Wait here, won't be long. Lift is coming for you. Thanks. ઓકે. Now, just wait there. Thanks. Okay. Yeah. મિત્રો ફક્ત 38 સેકન્ડમાં 88 ફ્લોર આ લિફ્ટ લઈ જાય છે. ખૂબ જ ફાસ્ટ લિફ્ટ છે અને ટોપ ઉપર આખા મેલબર્ન સિટીનો નજારો તમને જોવા મળશે. અને મિત્રો આજનો વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, માટે આ વિડીયો અહીંયા જ આપણે એને સ્ટોપ કરીએ છીએ અને નવા વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહો. તો સ્કાય ડેસ્કથી આખા મેલબર્ન સિટીનો નજારો બતાવીશ. અને મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરજો.